નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નમસ્તે ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 7 વિષય છે ગણિત. એમાં જે અમારું ચેપ્ટર નંબર છે તે સંમતિ, એના વિશે આપણે વાત કરવાની છે. સંમતિ એટલે કે શું? આપણે તમે અગાઉના ધોરણમાં સંમતિ રેખા વિશે જોઈ ગયા છો. જે આકાર આપેલો હોય એના તમે શું કરતા કે બે ભાગ કરતા. દાખલા તરીકે આ ત્રિકોણ છે એમાં તમે એવું કહેવામાં આવે કે આમાંથી સમમિતિ રેખા છે એ પસાર કરો તો તમે શું કરતા તો કે આપણે એ આકૃતિના શું કરતા કે બે ભાગ કરતા હતા. તો આજે આપણે કહેશું કે સમમિતિની આકૃતિ શું છે, એની થિયરી પૂરી છે એ આપણે સમજવાની છે. તો ચાલો જોઈએ. સમમિતિ આકૃતિની સમમિતિ રેખાથી કરેલ બે અર્ધ ભાગ એકબીજા ઉપર પૂરેપૂરો બંધ બેસે છે. હમણાં આપણે જે આકૃતિ દોરેલી એના ઉપરથી જ આપણે સમજીએ કે આ જે આકૃતિ આપણે દોરીએ છે એના બે અર્ધ ભાગ એટલે કે વચ્ચેથી આપણે એક લીટી પસાર કરી છે અને બે રેખા છે એને શું કરે છે એકબીજા ઉપર પૂરેપૂરો બંધ બેસે છે એટલે કે બે ભાગ એક સરખા હોય છે. હવે તમને એવું કહેવામાં આવે કે સમમિતિ રેખા કોને કહેવામાં આવે ત્યારે તમે આ લખી શકો છો કે સમમિતિ આકૃતિની સમમિતિ રેખાથી કરે બે અર્ધ ભાગ એકબીજા ઉપર પૂરેપૂરો બંધ બેસે છે. સમમિતિ ધરીનો અક્ષ કોને કહેવામાં આવે છે? તો સમમિતિ રેખાના અરીસા જેવી જ જે આકૃતિને બરાબર બે સરખા ભાગ કરે તેને શું કહેવામાં આવે છે? સમમિતિ ધરીનો અક્ષ. દાખલા તરીકે આપણે છે અરીસાની સામે ઊભા છે તો આપણું જ જેવું ચિત્ર અહીંયા છે એવું જ આપણને અરીસાની ઓલી બાજુ દેખાય છે તો એને આપણે શું કહી શકીએ તો કે સમમિતિ ધરીનો અક્ષ એટલે કે આકૃતિ છે એના બે એક જ ભાગ એક સરખા દેખાવા જોઈએ ટૂંકમાં તો એને આપણે શું કહી શકીએ છીએ તો કે સમમિતિ ધરનો અક્ષ આપણે કહી શકીએ છીએ. હવે આપણે એવી આકૃતિના ઉદાહરણ લઈએ જેનાથી આપણે શું કરી શકીએ તો કે સમમિતિ રેખાઓ પસાર કરી શકીએ અને એમાંથી આપણે કેટલી સમમિતિ રેખાઓ પસાર કરી શકીએ છીએ. દાખલા તરીકે એના આપણે ઉદાહરણ આપીએ છે કે સમદ્વિબાજુ ત્રિકોણ છે એમાંથી એક જ સમમિતિ રેખા શું થઈ તો કે પસાર થઈ શકે. સમદ્વિબાજુ એટલે કે બે બાજુ હોય તો આપણે વચ્ચેથી જ ભાગ કરવાના છે તો બે ભાગ થઈ જાય કે ન થઈ જાય એના ખ્યાલ આવે. પછી સમબાજુ ત્રિકોણ છે એમાં કેટલા ભાગ આપણે પાડી શકીએ તો કે 3. વિષમબાજુ એટલે કે એકઈ બાજુ એની સરખી જ ન હોય ટૂંકમાં આકાર જ બનતો ન હોય તો એમાંથી એક પણ સમમિતિ રેખા આપણે પસાર કરી શકીએ નહીં. એના પછી છે સમબાજુ ચતુષ્કોણ. એ સમબાજુ ચતુષ્કોણ છે એટલે કે એનાથી આપણે કેટલી રેખા એમાંથી પસાર કરી શકીએ તો કે બે રેખા. વર્તુળ છે દાખલા તરીકે અહીંયા આપણા વર્તુળ છે એમાંથી અસંખ્ય છે રેખાઓ પસાર કરી શકું કે નહીં તો વર્તુળમાં શું આવશે? અસંખ્ય. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ગોઠવણ જોયું છે એ તમારે શું કરવાનું છે? ગણિતની જે તાકીદ છે એમાં લખવાનું રહેશે. થેન્ક યુ.